બધા પોતપોતાનો ફોન કાઢી અને ફોનની ફ્લેશ લાઈટ કરો ભાઈ. જેને જેને બાબા સાહેબ વાલા હોય, રામજીભાઈ નો પુત્ર વાલો હોય, એ બધા ફોનની ફ્લેશ લાઈટ કરે. આટલી ઓછી ફ્લેશ લાઈટ નો ચાલે મારો બાપ. અમૃતભાઈ ગોપાલભાઈ એમ કહે છે કે બાબા સાહેબ નું સુલતાન એક પણ મોબાઈલ ખીચામાં ન હોય, બધી ફ્લેશ લાઈટ ખાવી જોઈએ. જય ભીમ. માટે બંધારણ